ગઝલ રજૂ કરું છું પાણિયારું. પાણિયારું આમ તો બહેનોએ જોયું છે વર્ષોથી. બેડા ઉપર બેડું, ગાગર ઉપર ગાગર, આ બધું આપણે જોયું છે. આ પાણિયારું જુઓ કેવું છે, આપણા બધાનું પાણિયારું. સગપણું શીખી લઉં છું પાણિયારે, સગપણું શીખી લઉં છું પાણિયારે, આખું ઘર સિંચી લઉં છું પાણિયારે, આખું ઘર સિંચી લઉં છું પાણિયારે. ને આપણા સંબંધનો દીવો કરું છું, આપણા સંબંધનો દીવો કરું છું. હું તને જીવી લઉં છું પાણિયારે, હું તને જીવી લઉં છું પાણિયારે. માટલું છે સ્વચ્છ, નિર્મળ નીર પણ છે. માટલું છે સ્વચ્છ, નિર્મળ નીર પણ છે. લાગણી ગાળી લઉં છું પાણિયારે, લાગણી ગાળી લઉં છું પાણિયારે. ને માત્ર જળને ગાળતા શીખી નથી હું, સાંભળજો, માત્ર જળને ગાળતા શીખી નથી હું, જાત ઓગાળી લઉં છું પાણિયારે, જાત ઓગાળી લઉં છું પાણિયારે. ને જળ નથી કેવળ ઘડામાં, જીવ પણ છે. જળ નથી કેવળ ઘડામાં, જીવ પણ છે. જીવતર ઝીલી લઉં છું પાણિયારે, જીવતર ઝીલી લઉં છું પાણિયારે. ને કોક વેળા એકલી થઈ જાઉં છું તો બહેનોની શું દશા ક્યારેક થાય તો, કોક વેળા એકલી થઈ જાઉં છું તો પનઘટો તેડી લઉં છું પાણિયારે, પનઘટો તેડી લઉં છું પાણિયારે. ને પૂર્વજોની છે તરસનો ખ્યાલ તેથી, પૂર્વજોની છે તરસનો ખ્યાલ તેથી હું પરબ માંડી લઉં છું પાણિયારે, હું પરબ માંડી લઉં છું પાણિયારે. સગપણું શીખી લઉં છું પાણિયારે, આખું ઘર સિંચી લઉં છું પાણિયારે. ને હવે આંગણું મારું કેવું, તો શાયરોના ગામમાં આવી છું અને એક મતલો તરન્નુમમાં ન ગાઉં તો ન ચાલે. ઇરશાદ ઇરશાદ. વાત સૌ સમજી ગયું છે, આંગણું વાત સૌ સમજી ગયું છે, આંગણું આખું ઘર વાંચી ગયું છે, આંગણું. બાળપણની યાદ આવી ગઈ હશે, બાળપણની યાદ આવી ગઈ હશે, એટલે પલળી ગયું છે આંગણું, એટલે પલળી ગયું છે આંગણું. હવે વાંચીશ. દાદીમાએ વાર્તા માંડી જ ત્યાં, દાદીમાએ વાર્તા માંડી જ ત્યાં ઓટલે બેસી ગયું છે આંગણું, દાદીમાએ વાર્તા માંડી જ ત્યાં ઓટલે બેસી ગયું છે આંગણું. ને મોભના માથે પસીનો જોઈને, મોભના માથે પસીનો જોઈને એકદમ થાકી ગયું છે આંગણું. અને શેર સાંભળજો, બહેનોને ખાસ લાગુ પડે કે હું સમયસર ઘર અગર પહોંચી નહીં, હું સમયસર ઘર અગર પહોંચી નહીં, શોધમાં દોડી ગયું છે આંગણું, શોધમાં દોડી ગયું છે આંગણું. ને એક જણની રાહ જોઈ જોઈને, એક જણની રાહ જોઈ જોઈને આખરે ઊંઘી ગયું છે આંગણું, આખરે ઊંઘી ગયું છે આંગણું. અંતિમ શેર છે કે એક રસ્તો એ રીતે અહીંથી ગયો, એક રસ્તો એ રીતે અહીંથી ગયો, સાથમાં ચાલી ગયું છે આંગણું, વાત સૌ સમજી ગયું છે આંગણું, આખું ઘર વાંચી ગયું છે આંગણું. અને હવે ગઝલ નહીં પણ હું ગીત મહેસાણાની ભાષામાં, કારણ કે મૂળ તો મારો જન્મ મહેસાણા
જિલ્લામાં થયો ને તમારે પાલનપુરથી સાવ નજીક જગ્યા, તો હું એક હુંશીલી બાઈનું ગીત આપને સંભળાવીશ. ધ્યાન દઈને સાંભળજો. હુંશીલી બાઈનું ગીત. લગી રે ભલીવાર નહીં, લગી રે ભલીવાર નહીં મારી બાઈ, હું તો જઈને તે વેરાઈ જઈ. લગી રે ભલીવાર નહીં મારી બાઈ, હું તો જઈને તે વેરાઈ જઈ. નોની તે વાતેલી ઉભરાઈ જવું કે મોય ટાળું તો થાતું ન કોઈ. લગી રે ભલીવાર નહીં મારી બાઈ, હું તો જઈને તે વેરાઈ જઈ. નોની તે વાતેલી ઉભરાઈ જવું કે મોય ટાળું તો થાતું ન કોઈ. હોંધાની હૂજ નહીં, છાતીમાં ફૂંક નહીં. હોંધાની હૂજ નહીં, છાતીમાં ફૂંક નહીં, તોય હું ફૂંકવા બેઠી. હોંધાની હૂજ નહીં, છાતીમાં ફૂંક નહીં, તોય હું ફૂંકવા બેઠી. અને ચૂલાની ફરતો ઉડ તો રાખોડી પોપણથી ઉતરે નો હેઠી. ચૂલાની ફરતો ઉડ તો રાખોડી પોપણથી ઉતરે નો હેઠી. ફૂંકણી લઈને હું તો ચૂલો ચેતાવું. ફૂંકણી લઈને હું તો ચૂલો ચેતાવું. કહાડીમાં હડી વાગ વાગ થઈ. લગી રે ભલી વાર નહીં મારી બાઈ, હું તો જઈને તે વેરાઈ જઈ. નોની તે વાતે લે ઉભરાઈ જવું કે મોય ટાળું તો થાતું ન કોઈ. બીજો બંધ છે, ચિત્ર જોજો. ઘરના પસવાડેના ધૂણીના ગોટા ગોમભણી ફરવા જાય. ઘરના પસવાડેના ધૂણીના ગોટા ગોમભણી ફરવા જાય. લીલું બળદ ગંધ એવી વસુ ટકો આમ હારી ગભરામણ થાય. ટેકરીએ ચડી ને ધૂણીને ગોતું. ટેકરીએ ચડીને ધૂણીને ગોતું તો નકરી વાદળિયું થઈ જઈ. લગી રે ભલી વાર નહીં મારી ભાઈ, હું તો જઈને તે વેરી જઈ. નોની તે વાતેલી ઉભરી જવું કે મોય કાઢું તો થાતું ન કોઈ. અંતિમ બંધ છે. લાય લાય આંખ્યું ન લૂસી કે ઓઢણથી નકરું અંધારું ગર. લાય લાય આંખ્યું ન લૂસી કે ઓઢણથી નકરું અંધારું ગર. પગ જઈ મેલું તો ભોય હાવ પોસી. પગ જઈ મેલું તે ભોય હાવ પોચી કે જાત જણ અદ્ધર થઈ તર. લોકની તે હંગાતે હું દોત કાઢું. લોકની તે હંગાતે હું દોત કાઢું કે જોવા જેવી તે વલી થઈ. લગી રે ભલી વાર નહીં મારી બાઈ, હું તો જઈને તે વેરી જઈ. નોની તે વાતેલી ઉભરાઈ જવું કે મોય ટાળું તો થાતું ન કોઈ. થેન્ક યુ.